વેલકમ સ્ટુડન્ટ્સ. આજે આપણે અભ્યાસ કરીશું માનવ શક્તિ આયોજનની મર્યાદા વિશે. સૌ પ્રથમ આપણે તેમના ફાયદા વિશે માહિતી અગાઉ મેળવી હતી. તો સૌથી પહેલી મર્યાદા છે ભાવિ અંદાજોની અનિશ્ચિતતા. આપણે સૌ જાણીએ છીએ કે માનવ શક્તિ આયોજન આપણે ભવિષ્ય માટે કરીએ છીએ, ભવિષ્યના અંદાજો મેળવવા માટે કરીએ છીએ. પણ ઘણીવાર એવું થાય છે કે હંમેશા વર્તમાન સમયમાં મેળવેલા ભવિષ્યના અંદાજો સાચા પડે તેવું જરૂરી નથી. કેમ? તો કે ભવિષ્યની અનિશ્ચિતતા રહેલી છે. ભવિષ્યમાં શું બનશે, કેવી ઘટના થશે, એ બધાથી આપણે અજાણ છીએ. એટલે ભાવિ અંદાજોની તેમાં અનિશ્ચિતતા રહેલી છે. માનવ શક્તિ આયોજનમાં કર્મચારીઓની જરૂરિયાતના ભાવિ અંદાજો ઉદાર કે કડક પણ હોઈ શકે. આ જો વાસ્તવિક પરિસ્થિતિનો સામનો ન કરી શકે તો માનવ સંયોજક શક્તિ આયોજન ઉપયોગી રહેતું નથી. એટલે કે ભવિષ્યમાં કેવી પરિસ્થિતિ સર્જાશે એને આધારે ઉદાર કે કડક નીતિ નિયમો અમલમાં આવી શકે. એટલા માટે જો એ વાસ્તવિક પરિસ્થિતિનો સામનો માનવ શક્તિ આયોજન ન કરી શકતું હોય તો એ કાંઈ પણ ઉપયોગી બની રહેતું નથી. પછી છે અસરકારક અમલનો અભાવ. માનવ શક્તિ આયોજન એ નામ જોઈએ તો આયોજનનો એક ભાગ જ છે. અન્ય બને તેમ ચોકસાઈપૂર્વક કરવામાં આવેલ આયોજનનો અસરકારક રીતે અમલ થાય તો ન થાય તો નિષ્ફળ નીવડે. એટલે કે કોઈ માનવ શક્તિ આયોજનમાં જે નિર્ણયો લેવાના છે ભવિષ્ય માટે કાર્યક્રમ, એનો અસરકારકમાં અસરકારકમાં અમલ થવો જોઈએ. જો એ અમલ ન થાય તો એ અસરકારક ન નીવડે. કેમ? તો કે આપણે આમ જોઈએ ને તો એ આયોજનનો જ એક ભાગ ગણવામાં આવેલો છે. એટલા માટે તેમાં અસરકારક અમલનો અભાવ જોવા મળે છે. પછી છે સંચાલકોનું ઓરમાયું વર્તન. જ્યાં બેકારીનું પ્રમાણ વધુ હોય અને બધી જ વસ્તુ સરળતાથી ઉપલબ્ધ હોય ત્યારે સંચાલકો અન્ય આયોજનથી સરખામણીમાં માનવ શક્તિ આયોજનને પ્રત્યે ઓરમાયું વર્તન દાખવે છે. જોકે મર્યાદા માનવ શક્તિ આયોજન સામે નથી, પરંતુ જો સંચાલકો માનવ શક્તિ આયોજનનો અસરકારક રીતે અમલ કરતા નથી તો તેમની સામે ટીકા ગણાય છે. એટલે કે આ સંચાલકોની વાત થાય છે કે બેકારીનું પ્રમાણ વધુ હોય ને વસ્તુ સરળતાથી ઉપલબ્ધ થઈ જાય તો ત્યાં અન્ય આયોજનની એટલે કે કોઈ સરખામણી આપણે કરવા જઈએ તો માનવ શક્તિનું આયોજન નિષ્ફળ નીવડે છે, એટલા ઓછું દાખવે છે. પણ અહીંયા માનવ શક્તિ આયોજનની મર્યાદા ન ગણી શકાય, પરંતુ સંચાલકો જે છે એનો અસરકારક રીતે અમલ નથી કરતા એની સામે ટીકા ગણાવી શકાય. પછી છે માહિતીનો અભાવ. માનવ શક્તિ આયોજન માટે સચોટ અને સત્ય માહિતી ઉપલબ્ધ ન હોય ત્યારે અંદાજો ખોટા હોય. એટલે કે માનવ શક્તિનું આયોજન કરવા માટે તમારે ઘણી બધી માહિતી પ્રાપ્ત કરવી પડે છે. એ માહિતીનું વિશ્લેષણ કરવું પડે છે અને એ માહિતીના વર્ગીકરણને આધારે તમે માનવ શક્તિ આયોજનની રચના કરતા હો ત્યારે જો માહિતીનો જ અભાવ તમારી પાસે હોય અથવા તો માહિતી જ તમારી પાસે સાચી ન હોય અથવા અપૂરતી હોય તો ત્યાં અંદાજો આપણા ખોટા પડે છે. પાંચમું છે પરિવર્તનોનો અસ્પષ્ટ ખ્યાલ. માનવ શક્તિ આયોજનને અસર કરતા પરિબળોનો ખ્યાલ અગાઉથી મેળવવામાં ન આવે અથવા ભવિષ્યમાં આવનારા પરિવર્તનનો ખ્યાલ સ્પષ્ટ ન હોય ત્યારે માનવ શક્તિ આયોજન નિરર્થક સાબિત થાય છે. એટલે કે માનવ શક્તિ આયોજનને જેટલા પરિબળો અસર કરે છે એ બધા જ પરિબળો વિશે આપણે અગાઉથી જાણકારી મેળવી લેવી જોઈએ. જો આ બધી જ વસ્તુ વિશે આપણને અગાઉથી કોઈ પણ જાતનો ખ્યાલ ન હોય તો ભવિષ્યમાં જે પરિવર્તનો આવવાના છે એની સામે માનવ શક્તિ આયોજન નિરર્થક સાબિત થાય છે. માનવ શક્તિ આયોજનની ઉપર જણાવેલી મર્યાદાઓ વાસ્તવમાં આયોજનની મર્યાદા નથી, પરંતુ માનવ શક્તિ આયોજનનું ઘડતર કરનારા આયોજકોના ખોટા અંદાજો અને સચોટ માહિતીના અભાવની ક્ષતિ છે. માનવ શક્તિ આયોજનના અસરકારક રીતે અમલ ન થાય તો તેમાં માનવ શક્તિનો દોષ દેવો કેટલો વ્યાજબી ગણાય. એટલે એવું કે ઉપર જેટલી મર્યાદા દર્શાવી એ વાસ્તવમાં આયોજનની કોઈ પણ જાતની મર્યાદા નથી. કેમ? તો કે આયોજન કર્યું છે કોણે? તો કે જેણે એનું ઘડતર કર્યું છે એવા આયોજકોના ખોટા અંદાજો. એટલે કે એને માહિતી જો અપૂરતી મેળવી હોય, માહિતી ચોક્કસ ન હોય, ખોટી હોય તો એના આધારે અંદાજો મેળવે તો એ અંદાજો પણ હંમેશા ખોટા જવાના છે. આ બધી વસ્તુના અભાવે તેમાં ક્ષતિ એટલે કે ભૂલ રહી જાય છે. જે માનવ શક્તિ આયોજનના અસરકારક અમલ ન થાય
તેમાં માનવશક્તિ આયોજનને કેટલો દોષ દેવો એ વિચારવું જ રહ્યું. પછી છઠ્ઠું છે, કઈ જગ્યાઓ ભરવી પડશે તે ચોક્કસ રીતે કહી શકાતું નથી. આંકડાશાસ્ત્રીય પદ્ધતિઓ સૂત્રપાઠને આધારે ભવિષ્યમાં કેટલી ખાલી જગ્યાઓ પડશે તેના આંકડાશાસ્ત્રીય અંદાજ મેળવી શકાય, પરંતુ કઈ વ્યક્તિઓની જગ્યાએ નવા કર્મ ક્યાંથી લાવવા પડશે તે ચોક્કસ કહી શકાતું નથી. એટલે કે કઈ જગ્યા ખાલી પડશે એ આપણે અંદાજો લગાડ્યો હોય કે ભવિષ્યમાં આટલી જગ્યા ખાલી પડવાની છે, પણ કેવી રીતે પડશે, ક્યાં પડશે એનો કોઈ ચોક્કસ અંદાજો આપણે મેળવી શકાતા નથી. સાતમું છે, વર્તણૂક અને વલણમાં પરિવર્તન. જેને કેન્દ્રમાં રાખીને આયોજન કરવામાં આવે તે કર્મચારીને વર્તણૂક અને વલણોનો આગોતર સ્પષ્ટ મેળવવો મુશ્કેલ છે. કર્મચારીની લાગણીઓ, સ્વભાવ, જુસ્સો, શિસ્ત જેવી બાબતો તેની વર્તણૂક નક્કી કરે છે. સલામતીની ભાવનાથી જૂથમાં હોવાનું પસંદ કરે છે. જૂથ વર્તન વગેરે પરિવર્તનો પણ અગાઉથી જ મેળવી શકાતા નથી. આ બધી જ બાબતો માનવશક્તિ આયોજનને મુશ્કેલ બનાવે છે. એટલે કે વર્તણૂક અને વલણોને આધારે પણ માનવશક્તિ આયોજન નક્કી થાય છે. તો કે જો સ્વભાવ છે, લાગણી છે માનવીની, જુસ્સો, શિસ્ત, આ બધી જ વસ્તુ માનવીનું વર્તન નક્કી કરે છે. અને સલામતીની ભાવનાથી જૂથનું પણ પસંદ થાય છે. આ બધામાં જો કોઈકને કોઈક અભાવ રહે તો માનવશક્તિ આયોજન સફળ નીવડી શકે નહીં. અને છેલ્લું છે, અસરકારકતાનો અભાવ. કોઈ પણ પ્રકારના આયોજનને અસર કરે તે કાર્યક્ષમ રીતે ન થાય ત્યારે નિષ્ફળ નીવડે. જરૂર જણાય તો તેમાં ફેરફાર કરીને અસરકારક રીતે અમલ કરવો જોઈએ. એટલે કે કોઈ પણ વસ્તુનો તમે અસરકારક જ્યારે અમલ ન કરાવી શકો ત્યારે હંમેશા નિષ્ફળ જ નીવડે છે. અહીંયા તમારે માનવશક્તિ આયોજનની મર્યાદા વિશે તમે ખ્યાલ મેળવ્યો. અહીંયા આપણું યુનિટ નંબર 4 માનવશક્તિ આયોજન કમ્પ્લીટ થાય છે. થેન્ક યુ સ્ટુડન્ટ્સ.